हेलो विद्यार्थी मित्रों, विद्या करियर एकेडमी ना आ डिजिटल प्लेटफॉर्म पर तुम्हारो बधानु स्वागत है। बधा कॉमेंट में बापा सीताराम जय हिंद करो एटले आपणे आपणा लेक्शन की शुरुआत करिए। बराबर है, आज आपणे जे छे एवा विषय की बात करवानी छे, जे विषय छे जियोग्राफी। जियोग्राफी विषय शुरू करता पहला एक वस्तु मारे तमने कहेवी छे। बराबर, बधा विद्यार्थीओ पोताने जैसे एवं कहे कि मारे जैसे भूगोल कम्प्लीट है, मारे जैसे इंग्लिश कम्प्लीट है, मारे मेथ कम्प्लीट है, आ जैसे ई विषय तमारे कम्प्लीट होय, हाँ नो डाउट, पण विषय करता जैसे तमारे टॉपिक पर वधारे ध्यान राखवानुं छे। तमने भूगोल आवडे छे, हालो तमे एवुं मानो छो कि भूगोल आवडे छे, तो कंईक ने कंईक तमारी आ तैयारीमां खामी होय एवुं लागे, कारण के तमारे भूगोल आवडे छे एना करता तमारे टॉपिक प्रमाणे तैयारी करवी के मारे जे छे ई नदीतंत्र मने आवडे छे, मने हूँ पर्वतमाळा आवडे छे। इंग्लिशनी वात करो तो इंग्लिशमां तमने हूँ टेन्स आवडे छे, तमे जैसे डायरेक्ट इनडायरेक्ट आवड़े छे, ई रीतना टॉपिक वाइज तमारे तलाटीमां 150 जेटला टॉपिक जैसे थाय छे। बराबर, तो टॉपिक प्रमाणे तैयारी करो, एक एक टॉपिक ने पकड़ो अने आ टॉपिक प्रमाणे जैसे तमारी तैयारी होवी जोईए। बराबर छे, अने आजे जैसे आपणे वात करवानी छे जियोग्राफीनी। तो मित्रों, आ जियोग्राफी छे, घणा लोको जे छे ई जियोग्राफीने गोखे छे। बराबर, पण गोखवाथी आ भूगोळ विषय ओ छे आवड़े नहीं। जियोग्राफी जे छे एमां खास करीने तमारे जैसे ई नक्शा कंठस्थ करवा पड़े, अमुक जैसे सूत्रों याद रखवा पड़े, अने खास करीने ग्राफ, बराबर, साट द्वारा जैसे ई तमारे तैयारी करवानी, जेथी तमने भूगोल एकदम सहेलाईथी समझाई जाए। घणा लोको के मने भूगोल आवडतुं नथी, तो भूगोल माटे पेलो जैसे ई तमारे आ कॉन्सेप्ट क्लियर करवा माटे नक्शा जैसे कंठस्थ करवा पड़े। नक्शा जो तमने आवडशे तो भूगोल जैसे ई आम आवडी जशे। बराबर, तो आजे जैसे आपणे एवी भूगोलनी जैसे सहेलाईथी तमने शीखवा माटे हूँ आव्यो छुं। बराबर, तो एवी जैसे ट्रीक आपणी पासे आहे कि जेनाथी तमे व्यवस्थित अने जैसे व्यवस्थित जैसे भूगोल आपणे जैसे कम्प्लीट करीशुं। बराबर, तो आजनो आपणो शुरू करीए लेक्चर जियोग्राफी। बराबर छे, जियो ग्राफी। तो आ जियोग्राफी मित्रों जैसे शब्द है ई ईस्वीसन पूर्वे बीजी सदी में, आ ईस्वीसन पूर्वे एटले ईस्वीसन क्यारथी शुरू थई, तो के ईसु ख्रिस्तीना जे जन्म थयो त्यारथी जैसे ईस्वीसन शुरू थई, अने ई पहेलानुं जैसे एने ईस्वीसन पूर्वे कहेवाय। तो ईस्वीसन पूर्वे बीजी सदी में जैसे ई आ जियोग्राफी नामनो शब्द एरिस्टोस्थेनिसे आप्यो। कोणे आप्यो? एरिस्टोस्थेनिस नामना जे ग्रीक भूगोलविद हता एमणे जैसे ई आ जियोग्राफी शब्द ईस्वीसन पूर्वे बीजी सदी में आप्यो। ए आ जियोग्राफी शब्द छे ई ग्रीक भाषानो शब्द छे, ग्रीक भाषानो। आ वस्तु तमारे याद राखवानी छे के जियोग्राफी शब्द छे कई भाषानो शब्द छे। मित्रों, तो जियोग्राफी शब्द ई ग्रीक भाषानो शब्द छे, अने ईस्वीसन पूर्वे बीजी सदीमां आ जियोग्राफी नामनो शब्द एरिस्टोस्थेनिसे आप्यो। एटला माटे आ एरिस्टोस्थेनिस छे एमने जे छे ई भूगोळना पिता मानवामां आवे छे, भूगोळना पिता मानवामां आवे छे। आ એરિસ્ટોસ્થેનિસે ઈસવીસન પૂર્વે બીજી સદીમાં જે છે ઈ જિયોગ્રાફી એવો શબ્દ આપ્યો, એટલા માટે આ એરિસ્ટોસ્થેનિસ નામના ભૂગોળવિદ છે એમને જે છે ઈ ભૂગોળના પિતા તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો, હવે આ વિદ્યાર્થી મિત્રો, આ જે જિયોગ્રાફી શબ્દ છે ઈ બે શબ્દનો બનેલો શબ્દ છે। કયા કયા બે? તો કે જિયો પ્લસ ગ્રાફિયા। આ જીઓ પ્લસ ગ્રાફિયા આ બે શબ્દનો બનેલો જે છે ઈ શબ્દ એટલે કે જીઓગ્રાફી। જીઓગ્રાફી શબ્દ આ બે ગ્રીક જે શબ્દો છે, જીઓ પ્લસ ગ્રાફિયા આ બે શબ્દનો બનેલો જે છે જીઓગ્રાફી। જીઓગ્રાફી શબ્દ ગ્રીક ભાષાનો શબ્દ છે। આ જીઓ એટલે કે પૃથ્વી, જીઓ એટલે પૃથ્વી, ગ્લોબ એટલે પૃથ્વીનો ગોળો। બરોબર છે, આ વસ્તુ યાદ રાખજો, પૃથ્વી જીઓ એટલે પૃથ્વી, અને ગ્રાફિયા એટલે કે વર્ણન કરવું, વર્ણન કરવું। આપણે જે છે અલગ અલગ ગ્રાફ દોરીએ, અલગ અલગ માહિતી માટે જે છે વર્ણન કરવા માટે જે છે ગ્રાફ તૈયાર કરીએ, એ રીતના આ ગ્રાફિયા એટલે કે વર્ણન કરવું, જીઓ એટલે કે પૃથ્વી, તો કે પૃથ્વીનું વર્ણન કરતું વિજ્ઞાન એટલે હું, તો કે ભૂગોળ।
પૃથ્વીનું વર્ણન કરતું વિજ્ઞાન એટલે ભૂગોળ, બરોબર છે? આ જે છે ભૂગોળ એટલે કે જીઓગ્રાફી, અને આ જીઓગ્રાફી એ બે શબ્દનો બનેલો શબ્દ છે. કયા કયા બે શબ્દ છે? જીઓ અને બીજું છે ગ્રાફિયા. જીઓ એટલે પૃથ્વી, ગ્રાફિયા એટલે વર્ણન કરવું, પૃથ્વીનું વર્ણન કરતું વિજ્ઞાન એટલે ભૂગોળ. આ જીઓગ્રાફી શબ્દ જે છે ઈ ઈસવીસન પૂર્વે બીજી સદીમાં કોણે આપ્યો ભાઈ? તો કે એરિસ્ટોથેનિસ આપ્યો. કોણે આપ્યો? એરિસ્ટોથેનિસ. એટલા માટે એને શું કહેવામાં આવે છે? ભૂગોળના પિતા કહેવામાં આવે છે. અને આ એરિસ્ટોથેનિસ છે, આ એરિસ્ટોથેનિસ એમણે ઈસવીસન પૂર્વે બીજી સદીમાં સૌ પ્રથમ વાર શું કર્યું ભાઈ? તો કે પૃથ્વીનો જે છે એ પરિઘ માપવાનું, પૃથ્વીનું જે છે પરિઘ માપવાનો પ્રયત્ન કર્યો. પરિઘ માપવાનો પ્રયત્ન કરેલો, બરોબર છે? હમણાં જે છે ઈ આપણે જે છે હમણાં એક્ઝામ લેવાની રવિવારે, તો એમાં જે છે આપણે બેઠો પૂછાયેલો કે એરિસ્ટોથેનિસે જે છે પૃથ્વીનો પરિઘ માપવાનો પ્રયત્ન ક્યારે કર્યો? તો ઈસવીસન પૂર્વે બીજી સદીમાં, બરોબર? આ વસ્તુ તમારે શું કરવાની છે? યાદ રાખવાની છે. હમણાં જે છે નગર મારો મિત્ર છે, એને મેં કીધું કેમ હમણાં દેખાતો નથી? તો એ કે તલાટીની તૈયારી કરો. તો મેં કીધું એ કે તલાટીની તૈયારી કરું છું પણ મને યાદ નથી રહેતું. તો હું એ કે હમણાં બદામ લાવ્યો, બધા બરાબર બધા કે એ કે યાદ ન રહે તો બદામ ખવાય, તો હું બદામ લાવ્યો. તો એ ઘરમાં ક્યાંક મુકાઈ ગઈ, હવે એ ન ચડતી, બરોબર? તો એ કે એમાં મારો વાક કઈ, મને એ કે યાદ નથી રહેતું તો હું બદામ લાવ્યો, બરોબર છે? એટલે આવું થાય. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે પૃથ્વીનો પરિઘ માપવાનો પ્રયત્ન કોણે કરેલો ભાઈ? તો કે ઈસવીસન પૂર્વે બીજી સદીમાં એરિસ્ટોથેનિસ, બરોબર? હવે એક બીજો ભૂગોળવિદ છે, ગ્રીક ભૂગોળવિદ થેલ્સ. આ થેલ્સ જે છે એમણે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જે છે એમણે આ થેલ્સ નામનો ભૂગોળવિદ છે એમણે પૃથ્વીનો આકાર, કદ, આકાર કદ વિશે જે છે શું કર્યું? વિચારો રજૂ કર્યા. આકાર કદ વિશે જે છે એ વિચારો રજૂ કર્યા. કોણે ભાઈ? તો કે થેલ્સ. આ થેલ્સ નામનો ગ્રીક ભૂગોળવિદ છે એમણે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જે છે એ પૃથ્વીનો આકાર કદ વિશે જે છે વિચારો રજૂ કર્યા. એટલા માટે આ થેલ્સ જે છે, આ થેલ્સ જે છે એમને વિશ્વના પ્રથમ ભૂગોળવિદ ગણવામાં આવે છે. પ્રથમ ભૂગોળવિદ જે છે એ ગણવામાં આવે છે. કોને? થેલ્સ ને. શું કામ? તો કે આ થેલ્સ નામનો ભૂગોળવિદ છે, બરોબર? એમણે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જે છે પૃથ્વીનો આકાર કદ વિશે જે છે વિચારો રજૂ કર્યા. સૌથી પહેલા પૃથ્વીના આકાર અને કદ વિશે જે છે વિચારો રજૂ કરનાર ગ્રીક ભૂગોળવિદ થેલ્સ. આ થેલ્સ જે છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં આ એને આકાર અને કદ વિશે વાત કરેલી, બરોબર? એના જે છે વિચારો એને રજૂ કર્યા. એટલા માટે વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ તરીકે આ થેલ્સ ને માનવામાં આવે છે. હવે જે છે બીજી વસ્તુ એક છે કે ભૂગોળની વ્યાખ્યા સૌ પ્રથમ કોણે આપી? તો કે ભૂગોળની વ્યાખ્યા સૌ પ્રથમ જે છે એ કાર્લ રીટરે આપી. ભૂગોળની વ્યાખ્યા સૌ પ્રથમ કાર્લ રીટરે આપી, બરોબર? ભૂગોળની વ્યાખ્યા જે છે, આ જીઓગ્રાફી જે છે એની વ્યાખ્યા સૌ પ્રથમ કાર્લ રીટરે આપી. જે કાર્લ રીટર છે એમણે આ જીઓગ્રાફીની વ્યાખ્યા આપી. એણે શું કીધું કે ભૂગોળનો અભ્યાસ જે છે પૃથ્વીની સપાટીએથી શરૂ થાય. ક્યાંથી શરૂ થાય? તો કે પૃથ્વીની સપાટીથી શરૂ થાય. બીજું એણે આગળ એવું કીધું કે જેમ જેમ માનવ પાસે સંશોધનના અને નિરીક્ષણના સાધનો વધશે, જેમ જેમ માનવી પાસે સંશોધનના અને નિરીક્ષણના સાધનોમાં વિકાસ થશે
તેમ તેમ પૃથ્વીની સપાટીથી ખૂબ ઊંડાઈ સુધી અને પૃથ્વીની સપાટીએથી ખૂબ ઊંચાઈ સુધીનું જે છે જ્ઞાન પ્રાપ્ત કરશે. હું કીધું તેમ તેમ જે છે એ પૃથ્વીના પેટાળ સુધી તથા પૃથ્વી સપાટીથી ખૂબ ઊંચાઈ સુધી જ્ઞાન પ્રાપ્ત કરશે. શું કરશે ભાઈ? તો જ્ઞાન પ્રાપ્ત કરશે. આ કાર્લ પીટર છે, એમણે જે છે સૌ પ્રથમ જે છે ભૂગોળની વ્યાખ્યા આપતા કીધું કે ભૂગોળનો અભ્યાસ પૃથ્વી સપાટીથી શરૂ થાય. ક્યાંથી શરૂ થાય ભાઈ? તો કે પૃથ્વીની સપાટીથી જે છે ભૂગોળનો અભ્યાસ શરૂ થાય. આગળ એને એવું કીધું કે જેમ જેમ માનવી પાસે સંશોધનના અને નિરીક્ષણના સાધનોમાં જે છે એ શું થાય ભાઈ? વિકાસ થશે. તેમ તેમ પૃથ્વીની પેટાળ સુધી, તેમ તેમ પૃથ્વીની જે છે ઊંડાઈ સુધીનું અને પૃથ્વી સપાટીથી ખૂબ અને ખૂબ ઊંચાઈ સુધીનું શું થશે? જ્ઞાન જે છે પ્રાપ્ત કરશે. અને જો અત્યારે તમે માનવી જે છે એ ક્યાં સુધી પહોંચ્યો છે અને જે છે પેટાળમાં પણ ઘણા બધા ખનીજો છે, આ જે છે ખનીજોની જે છે શોધ કરી, બરોબર છે? એટલે જેમ જેમ ટેકનોલોજી વધતી જાય છે તેમ તેમ આજે છે ખૂબ ને ખૂબ માણસ અત્યારે ગુરુ ગ્રહ ઉપર, બરોબર, મંગળ ગ્રહ ઉપર તો જે ગુરુ ગ્રહનું જે છે બળ કરે. એટલે જેમ જેમ ટેકનોલોજી વધતી જાય, જેમ જેમ સાધનો વધતા જાય, એમ ખૂબ અને ખૂબ ઊંચાઈ સુધીનું અને ખૂબ અને ખૂબ ઊંડાઈ સુધીનું થાય ભાઈ જ્ઞાન પ્રાપ્ત કરશે. તો આવું અત્યારે જે છે આપણે જોઈ રહ્યા છીએ અને અત્યારે જે છે આ બધું આપણે કરી રહ્યા છીએ, બરોબર? કે નાસા જે છે, પછી આપણે ઈસરો જે છે, એવી અલગ અલગ દેશની અલગ અલગ જે છે સ્પેસ એજન્સીઓ છે, એ પોતાની રીતે જે છે ઘણું બધા અવકાશ સુધીના જે છે જ્ઞાન આપણને અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે, બરોબર? તો નોખા નોખા સાધનોનો વિકાસ થાય, તેમ તેમ જે છે ભારત સોરી આ વિશ્વ જે છે એ ખૂબ ઊંચાઈ સુધીનું અને ઊંડાઈ સુધીનું શું છે ભાઈ જ્ઞાન પ્રાપ્ત કરે છે, બરોબર છે? અત્યારે આપણે જોઈએ છીએ અવનવા જે છે એ પ્રયોગો થઈ રહ્યા છે, ટેકનોલોજી વધતી જાય છે, એટલા માટે ઘણો બધો જે છે વિકાસ અત્યારે થઈ રહ્યો છે. તો આ કાર્લ રિટરે જે છે કીધેલું, બરોબર, જે છે એ સૌ પ્રથમ વ્યાખ્યા આપેલી ભૂગોળની, એમાં જે છે એને આવું કીધેલું કે પૃથ્વીની સપાટીએથી જે છે ભૂગોળનો અભ્યાસ શરૂ થાય, બરોબર? હવે જે છે આપણે થોડું આ ભૂગોળની બેઝિક માહિતીમાં આપણે થોડુંક આગળ વધીએ, બરોબર? તો અગત્યના જે છે પુસ્તકો વિશે વાત કરવાની છે. ઈ પેલા મિત્રો જે છે તમારે લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને જો ન સમજાય, બરોબર છે, તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે મને જે છે આ વિશે આ જે છે પોઈન્ટ સમજાણો નહીં, બરોબર છે? અને તમને કેવો વિડીયો લાગે તો પણ કોમેન્ટ કરજો, બરોબર છે? અને અત્યાર સુધી તમે જો લિંક શેર ન કરી હોય તો તમારા મિત્રો સુધી આ લિંક પહોંચાડો, જેથી જે છે એ પણ સરળતાથી ભૂગોળ ભણી શકે, બરોબર? તો હવે જે છે આપણે આગળ વધતા પહેલા તમે જે છે કોમેન્ટ કરો, બરોબર? હવે જે છે આપણે શરૂ કરીએ ભૂગોળના જે છે અમુક અમુક પુસ્તકો. ઈ પહેલા મારે તમને વાત કરી છે જીઓગ્રાફી જે છે, જીઓગ્રાફી એમના આધુનિક જીઓગ્રાફીના પિતા, બરોબર છે, મોડર્ન જીઓગ્રાફી ઓફ ફાધર્સ. તો ઈ જે છે એક આપણે એલેક્ઝાન્ડર હોર્ન હમ્બોલ્ટ જે છે એ આધુનિક ભૂગોળના પિતા માનવામાં આવે છે, બરોબર છે? એલેક્ઝાન્ડર હોર્ન હમ્બોલ્ટ નામના જે છે ભૂગોળવિદ છે એમને આધુનિક ભૂગોળ એટલે કે મોડર્ન જીઓગ્રાફીના શું માનવામાં આવે છે? પિતા માનવામાં આવે છે, આધુનિક ભૂગોળના પિતા, આધુનિક ભૂગોળના પિતા, આધુનિક ભૂગોળના પિતા જે છે એ એલેક્ઝાન્ડર હોર્ન હમ્બોલ્ટ છે, બરોબર છે? જે આધુનિક ભૂગોળ જે છે, બરોબર, આધુનિક ભૂગોળનો વિકાસ, આધુનિક ભૂગોળનો વિકાસ જે છે યુરોપ ખંડમાંથી થયો, બરોબર, યુરોપ ખંડમાંથી થયો હોય
બરોબર થયો હોય તેવું લાગે છે। આધુનિક ભૂગોળનો વિકાસ જે છે યુરોપ ખંડમાંથી થયો હોય એવું જે છે આપણને જાણવા મળે છે, બરોબર છે। અને આધુનિક ભૂગોળના પિતા, આધુનિક ભૂગોળના પિતા એલેક્ઝાન્ડર હોન હમ્બોલ્ટ। હવે જો પુરાણોમાં બરોબર પુરાણોમાં જે છે આ ભૂગોળનો અભ્યાસ અથવા અધ્યયન કાર્ય થતું, પુરાણોમાં એટલે કે પ્રાચીન સમયમાં જે છે આ ભૂગોળનો અભ્યાસ અથવા અધ્યયન કાર્ય થતું તેને મિત્રો યાદ રાખજો ભુવન કોષ તરીકે ઓળખવામાં આવતું। ભુવન કોષ પુરાણોમાં એટલે કે પ્રાચીન સમયમાં આ ભૂગોળનો અભ્યાસ અથવા અધ્યયન કાર્ય જે થતું એને ભુવન કોષ તરીકે ઓળખવામાં આવતું, બરોબર છે, એને ભુવન કોષ કહેતા, બરોબર। આ વસ્તુ તમારે યાદ રાખવાની છે। હવે જે છે આપણે થોડા આ ભૂગોળ રિલેટેડ અમુક ભૂગોળવિદ છે, બરોબર છે, તેમણે જે છે લખેલા તેમના ગ્રંથો તેમના પુસ્તકો વિશે વાત કરીએ। ચાલો તો ભૂગોળ સંબંધિત જે છે વિષયો છે, ગ્રંથો છે, પુસ્તકો છે, બરોબર, તેની જે છે આપણે વાત કરવાની છે અને પછી જે છે આપણે ભૂગોળ શરૂઆત કરશું, બરોબર। તો આ બેઝિક માહિતી અત્યારે શરૂ છે, એમાં જે છે આપણે જોયા ભૂગોળ ના જે સંબંધિત પુસ્તકો છે, બરોબર, ભૂગોળ ના સંબંધિત પુસ્તકોની આપણે આજે વાત કરવાની છે। તેમાં પહેલું જે પુસ્તક છે બરોબર જીઓગ્રાફિકા, પહેલું પુસ્તક છે જીઓગ્રાફિકા। મિત્રો જીઓગ્રાફિકા પુસ્તક જે છે એમના લેખક છે સ્ટ્રેબો। તો ભાઈ સ્ટ્રેબોને તો બધા જાણતા જ હોય, બરોબર છે, સ્ટ્રેબોને બધા જાણતા હોય। આ સ્ટ્રેબો જે છે એમણે ભૂગોળ રિલેટેડ, બરોબર છે, આ જીઓગ્રાફિકા એવું પુસ્તક લખ્યું અને આ જે છે જીઓગ્રાફિકા નામનું પુસ્તક લખ્યું, ભૌગોલિક વિશ્વકોશ ગ્રંથ કહેવામાં આવે છે। ભાઈ આ વસ્તુ યાદ રાખજો, ભૌગોલિક વિશ્વકોશ ગ્રંથ, બરોબર છે। તો સ્ટ્રેબોએ જે લખેલું છે ભૂગોળ રિલેટેડ પુસ્તક ઈ જે છે જીઓગ્રાફિકા, આ જીઓગ્રાફિકા પુસ્તક કોણે લખ્યું ભાઈ, તો કે સ્ટ્રેબોએ। અને આ સ્ટ્રેબોએ જે જીઓગ્રાફિકા નામનું ભૂગોળ સંબંધિત પુસ્તક જે છે એનો ગ્રંથ જે છે લખેલો છે એને ભૌગોલિક વિશ્વકોશ ગ્રંથ, ભૌગોલિક એટલે કે ભૂગોળ, બરોબર, મતલબમાં ભૌગોલિક વિસ્તાર એટલે કે જમીન, આ મતલબમાં ભૌગોલિક વિશ્વકોશ ગ્રંથ તરીકે જે ઓળખાય છે એને કહેવાય છે જીઓગ્રાફિકા। અને આ જીઓગ્રાફિકા જે છે એનું સર્જન કરનાર, બરોબર છે, એનો જે છે લેખન કાર્ય કરનાર, એ ગ્રંથ બનાવનાર જે છે સ્ટ્રેબો છે। અને આ જે સ્ટ્રેબો છે એમ તમને ખબર છે કે સ્ટ્રેબોએ સૌરાષ્ટ્ર માટે જે છે એક અલગ શબ્દ પ્રયોજેલો છે, એ શબ્દ છે સૌરાષ્ટ્ર માટે, બરોબર, સૌરાષ્ટ્ર માટે હું કીધેલું છે, સૌરાષ્ટ્ર ને એને સુરાષ્ટ્ર ટ્રસ્ટ કીધેલું છે, હું કીધેલું છે સુરાષ્ટ્રસ, બરોબર છે, તમને યાદ ન રાખે તો અહીંયા જે છે સ્ટ્રેબો અને અહીંયા જે છે સુરાષ્ટ્રસ, એ વસ્તુ યાદ રાખવાની, બરોબર, હજી જે છે સૌરાષ્ટ્ર માટે અલગ અલગ શબ્દ પ્રયોજેલા છે એવા ભૂગોળવિદ આવશે, બરોબર। તો આ સ્ટ્રેબો છે, આ સ્ટ્રેબો છે એમણે જે છે સૌરાષ્ટ્ર માટે સુરાષ્ટ્રસ એવો જે છે શબ્દ પ્રયોજેલો છે, બરોબર છે મિત્રો, લાઈક અને શેર, બરોબર છે, શરૂ રાખજો। તો સૌરાષ્ટ્રને જે છે સ્ટ્રેબોએ શું કીધું ભાઈ, સુરાષ્ટ્ર એવું કીધું, સૌરાષ્ટ્ર આખા વિશ્વને, આ સ્ટ્રેબો નામનો જે છે ભૂગોળવિદ એમણે આખા વિશ્વને 17 ખંડમાં વિભાજિત કરી દીધું ભાઈ, 17 ખંડમાં શું કર્યું હતું, 17 ખંડમાં શું કર્યું હતું ભાઈ, વિભાજિત કર્યું હતું। આ સ્ટ્રેબો છે ભાઈ, આ સ્ટ્રેબો તમે બધા ઓળખો છો, એ સ્ટ્રેબો જે છે એમણે સૌરાષ્ટ્ર ને સુરાષ્ટ્ર કીધું અને આ એ સ્ટ્રેબો છે કે એમણે આખા વિશ્વને 17 ખંડમાં વિભાજિત કર્યું હતું। આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે યાદ રાખજો મિત્રો, આ જે છે સ્ટ્રેબો એમણે આ આખા વિશ્વને 17 ખંડમાં જે છે એ વિભાજિત કર્યું હતું। અને તમને ખબર છે કે અત્યારે કેટલા ખંડ છે ભાઈ, 7 હાલમાં, બરોબર, હાલમાં જે છે 7 ખંડ છે, ત્યારે આ સ્ટ્રેબોએ આખા વિશ્વને 17 ખંડમાં વિભાજિત કર્યું હતું, બરોબર છે, એ આ સ્ટ્રેબો સૌરાષ્ટ્ર માટે એને સુરાષ્ટ્ર એવો શબ્દ પ્રયોજ્યો છે। આ જે સ્ટ્રેબો છે ગ્રીક ભૂગોળવિદ હતો,
ग्रीक भूगोल बराबर ग्रीक भूगोल विद स्टेबो એમણે જીઓગ્રાફિકા ને જેસે આ જીઓગ્રાફિકા નામનું પુસ્તક લખ્યું અને આ જીઓગ્રાફિકા પુસ્તકને ભૌગોલિક વિશ્વકોશ ગ્રંથ તરીકે ઓળખાય આ સ્ટેબો એવો માણસ છે કે એમણે સૌરાષ્ટ્રને સુરાષ્ટ્રસ કીધું હું કીધું ભાઈ સુરાષ્ટ્રસ કીધું અને આ સ્ટેબોએ જે છે ઈ આખા વિશ્વને 17 ખંડમાં વિભાજિત કર્યું બરોબર આવું જ એક આપણે પુસ્તક બીજું જોઈએ ધ જીઓગ્રાફી લેખક છે ટોલોમી શું છે ભાઈ ટોલોમી બરોબર ધ જીઓગ્રાફી પુસ્તક ના લેખક છે ટોલોમી તો આ ટોલોમી જે છે ઈ પણ ગ્રીક ભૂગોળવિદ હતા શું હતા ભાઈ ગ્રીક ભૂગોળવિદ હતા અને જે છે વિશ્વમાં વિશ્વના આ જે ટોલોમી છે આ ટોલોમી એને વિશ્વના નકશામાં સૌ પ્રથમવાર હું કર્યું ભાઈ તો કે ભારતને દર્શાવ્યું આ વસ્તુ તમારે યાદ રાખવાની છે ખાસ ટોલોમી નામનો જે ગ્રીક ભૂગોળવિદ છે એમણે જે છે ઈ ધ જીઓગ્રાફી એવું જે છે ઈ ભૂગોળ રિલેટેડ એનું પુસ્તક એનો ગ્રંથ જે છે અને આ ઈ ટોલોમી છે બરોબર ને બહુ ટેલેન્ટેડ હતો ભાઈ ખોપરી હતો તો આ ટોલોમી જે છે એમણે વિશ્વના નકશામાં શું કર્યું તો કે સૌ પ્રથમ વાર ભારતને દર્શાવ્યું બરોબર ભારત હતું તેવો ભાઈ પણ એને જે છે ઈ એવું નક્કી કર્યું કે આ ભારત છે સમજાય છે વિશ્વના નકશામાં ભારત હતું છે ભાઈ બરોબર છે પણ આ ટોલોમી છે એમણે જે છે શું કર્યું તો કે આ જે આખો પૃથ્વીનો ગોળો છે બરોબર વિશ્વ છે આ દુનિયા છે એમાં આ જગ્યાએ આ ભારત છે એવું સૌ પ્રથમ દર્શાવનાર કોણ હતો ભાઈ ટોલોમી અને આ ટોલોમીએ જે છે સૌરાષ્ટ્ર માટે એક શબ્દ પ્રયોજેલો છે ભાઈ સૌરાષ્ટ્ર માટે હું કીધું સૌરાષ્ટ્રને સુરાષ્ટ્રીન કીધું હું કીધું સુરાષ્ટ્રીન હું કીધું ભાઈ સુરાષ્ટ્રીન એવો જે છે શબ્દ વાપર્યો કોણે તો કે ટોલોમીએ જે છે સૌરાષ્ટ્ર હું કીધું સુરાષ્ટ્રીન કીધું શું કીધું ભાઈ સુરાષ્ટ્રીન તો ઓલામાં સ્ટ્રેબોએ જે છે સુરાષ્ટ્રસ કીધું અને આને જે છે સુરાષ્ટ્રીન કીધું જો આયા જે છે મિયા અહીંયા જે શું થાય તો તમારી યાદ રાખવા માટે આવું કાક ને કાક ગતાકડું શું કરવું પડે યાદ રાખવા માટે આવું કઈ કરવું પડે તો આ ટોલોમી છે આ ટોલોમીએ સૌરાષ્ટ્ર ને શું કીધું ભાઈ સુરાષ્ટ્રીન કીધું સમજાય છે યાદ રાખવાનું છે અને આ જે ટોલોમી છે એમણે મહી નદીને પણ કાંઈક કીધેલું છે ભાઈ મહી નદીને શું કીધું ટોલોમીએ મહી નદીને મોફીસ કીધું શું કીધું ભાઈ મોફીસ એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે આ ટોલોમી જે છે એમણે મહી નદીને શું કીધું તો મહી નદીને આ ભાઈ ટોલોમી ભાઈ મોફીસ કીધું મતલબ માં તોતળા હતા બરોબર આપણે જે છે ઇંગ્લિશ બોલતા હોય ભૂરિયા અંગ્રેજો એને જે છે ગુજરાતી બોલતા ન આવડે એટલે સૌરાષ્ટ્રીન બરોબર છે સૌરાષ્ટ્ર ને હરખું બોલી ન હોય આપણે જે છે શું કરવાનું તો કે યાદ રાખવાનું સમજાય છે તો આ સૌરાષ્ટ્ર ને ટોલોમીએ સુરાષ્ટ્રીન કીધું મહી નદીને ભાઈ એને મોફીસ કીધું બરોબર છે અને આ ટોલોમી છે એમણે દક્ષિણ ગુજરાતને આ ટોલોમીએ શું કીધું તો કે લાટ અથવા લાટિકા એવું દક્ષિણ ગુજરાત માટે શબ્દ પ્રયોજ્યો અહીં કોણ છે ભાઈ ટોલોમી છે બરોબર ટોલોમી જે છે લાટ અથવા લાટિકા દક્ષિણ ગુજરાત માટે જે છે શબ્દ પ્રયોજ્યો હવે જો આ ટોલોમી છે એમણે વિશ્વના નકશામાં સૌ પ્રથમવાર ભારતને શું કર્યું ભાઈ દર્શાવ્યું પણ યાદ રાખજો ભારતનો નકશો સૌ પ્રથમવાર ભારતનો નકશો સૌ પ્રથમવાર 1752 માં ક્યારે ઈસવીસન 1752 માં એનેવિલે તૈયાર કર્યો હતો ભાઈ એનેવિલે કોણે એનેવિલે
याद रखो भाई तो मित्रों भारत नो सौ प्रथम नक्शो तैयार करना रहतो 1752 मा एने विले अने भारत नो नक्शो सौ प्रथम वार विश्व ना नक्शा मा दर्शावनार कोण हतु तो के टोलोमी हतु आ टोलोमी जे छे ई अक्षांशकृत आ टोलोमी जे छे एमणे हुं करू तो के अक्षांशकृत अने रेखांशकृत बरोबर अक्षांशकृत अने रेखांशकृत अने बीजी वस्तु तो के विविध देशों ना भौगोलिक विस्तारों जैसे रजू करा भौगोलिक विस्तारों जैसे नक्की करा तो आयन आज टोलोमी से बरोबर एमने जैसे अक्षांशकृत रेखांशकृत अने विविध देशों ना भौगोलिक विस्तारों जैसे रजू करा तो आप जैसे विषय तो इसे द जियोग्राफी भूगोल रिलेटेड बीजू पुस्तक हवे जैसे आपणे वात करवानी छे तीजु पुस्तक जे पण भूगोल रिलेटेड छे बरोबर छे आर्यभट्टियम पुस्तक जैसे तुमने अंदाज आ जाए कि कोने तैयार करू छे यस आर्यभट्ट बरोबर छे तीजू पुस्तक छे आर्यभट्टियम पुस्तक छे एमना लेखक छे आर्यभट्ट जैसे चंद्रगुप्त बीजा ना समय में थी गेला कोना समय में थी गेला चंद्रगुप्त बीजा ना समय में थी गेला आर्यभट्ट अने आ आर्यभट्टे जैसे ई भूगोल संबंधित पुस्तक तैयार करू ई छे आर्यभट्टियम अने आ आर्यभट्ट तमने खबर छे के आपणी पाहे जे छे ई जैसे स्पेस एटले के आ जे छे आर्यभट्ट नी याद में 1975 में भारत जे छे 1975 માં આ આર્યભટ્ટની યાદમાં શું કર્યું હતું ભાઈ તો કે રશિયા જે છે રશિયાનું જે સ્પેસ સ્ટેશન છે એ બેકાનુર જ્યાંથી ભારતે સૌ પ્રથમ શું કર્યું હતું ભાઈ આર્યભટ્ટની યાદમાં 1975 માં રશિયાના બેકાનુરથી જે છે આર્યભટ્ટ નામની જે છે આપણે શું કરી હતી ભાઈ તો કે ઉપગ્રહ લોન્ચ કર્યો હતો उपग्रह लॉन्च थयो तो भारतनी भूमि पर भारत नो उपग्रह लॉन्च क्यारे थयो तो ई वस्तु याद राखजो 1980 માં રોહિણી નામનો उपग्रह बराबर छे ભારતની ભૂમિ ઉપરથી ભારતનો સૌપ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો હોય કોઈ જે છે 1980 માં બરોબર 1980 માં રોહિણી ઉપગ્રહ ભારતની ભૂમિ ઉપરથી ભારતે જે છે લોન્ચ કર્યો હતો પણ જે છે આપણે 1975 માં આર્યભટ્ટની યાદમાં રશિયાના બેકાનુરથી ઉપગ્રહ લોન્ચ કર્યો હતો આર્યભટ્ટ ઉપગ્રહ તો રશિયાના બેકાનુર ખાતે હું કામ ગયા ભાઈ આપણે આ નહોતું ઉડાડાયું નહોતું બરોબર છે પછી જે છે 65 વર્ષમાં સ્પેસ સ્ટેશન ઊભું કર્યું અને ભારતની ભૂમિ ઉપરથી ભારતનો પ્રથમ ઉપગ્રહ એટલે કે રોહિણી ઉપગ્રહ લોન્ચ કર્યો તો આ હતા આર્યભટ્ટ હવે વાત કરીએ આપણે એક બીજું પુસ્તક સિદ્ધાંત શિરોમણી બરોબર સિદ્ધાંત શિરોમણી પુસ્તક છે ચોથું પુસ્તક છે સિદ્ધાંત શિરોમણી પુસ્તકના લેખક મિત્રો છે ભાસ્કર આચાર્ય કોણ છે ભાઈ ભાસ્કર આચાર્ય બરોબર છે ભાસ્કર આચાર્ય છે બરોબર ભાસ્કર આચાર્ય જે છે એ ભૂગોળ રિલેટેડ પુસ્તક તૈયાર કર્યું સિદ્ધાંત શિરોમણી બરોબર ભાસ્કર આચાર્ય જે છે એમણે ભારતની ઉત્પત્તિથી લઈ અને અલગ અલગ જે છે એ ઘણા બધા સિદ્ધાંતો આપ્યા છે બરોબર તો આ ભાસ્કરે છે એમણે જે છે એ પૃથ્વીને હા આ ભાસ્કર આચાર્ય છે પૃથ્વીને ત
360 डिग्री जैसे 360 डिग्री में विभाजित करियो। आ जैसे आपणे रेखांश वक्ते वक्ते जैसे अभ्यास करीशुं बरोबर पास करासे। हवे जैसे चौथो पुस्तक आवे छे किताबुले हिंद। भूगोलनुं खास आपणा माटे जैसे खास अने परीक्षामां पूछाई गेलुं छे किताबुले हिंद। किताबुले हिंद पुस्तकना लेखक से अलबरूनी। कौन से भाई? अलबरूनी। कौन से भाई? अलबरूनी। किताबुले हिंद जैसे इस पुस्तकना लेखक से अलबरूनी। तो भाई आ किताबुले हिंद अन अलबरूनी बधा जाने छे बरोबर। किताबुले हिंद जैसे ई भूगोल रिलेटेड जैसे पुस्तक छे ई तैयार करू तो अलबरूनी है। याद रखियो आ किताबुले हिंद पुस्तक छे एमा भारत नी भूगोल विषय बात थयेली छे। હું થયેલું છે ભાઈ ભારતના ભૂગોળ વિશે જે છે ઈ આ પુસ્તકમાં વાત થઈ છે। ભારતની ભૂગોળ તરીકે ઓળખાતું આ પુસ્તક એટલે કિતાબુલે હિંદ। અને અલબરૂનીનું બીજું એક પુસ્તક હતું ઈ હતું તહકીકે હિંદ માં જે છે આ અલબરૂનીએ શું કર્યું હતું તો કે ભારતના ઇતિહાસની વાત કરેલી છે ભાઈ। ભારતના ઇતિહાસની વાત કરેલી છે બરોબર છે। અલબરૂનીના બે પુસ્તક અને આ બે પુસ્તક પૂછાઈ ગયેલા છે તહકીકે હિંદ અને કિતાબુલે હિંદ બરોબર છે। કિતાબુલે હિંદ અને તહકીકે હિંદ આ બે પુસ્તક અલબરૂનીના છે। અને આ અલબરૂનીએ જે છે પુસ્તકો કેમ તૈયાર કર્યા ભાઈ? હું કેમ ભારતની ભૂગોળ અને ભારતની ઇતિહાસ માટે પુસ્તકો તૈયાર કર્યા? તો યાદ રાખજો મિત્રો કે આ અલબરૂની છે ઈ પર્શિયાનો હતો। ક્યાંનો હતો? પર્શિયા। તો ભાઈ પર્શિયાન ભારત ને આ બધું તો આ પર્શિયા એટલે હાલનું ઈરાન। પર્શિયા એટલે હાલનું ઈરાન બરોબર છે। પર્શિયા એટલે હાલનું ઈરાન તો ઈરાન નો હતો બરોબર છે। તો ભારતની ભૂગોળ અને ભારતની ઇતિહાસ વિશે એને ભાઈ લખવાની શું જરૂર હતી? તો યાદ રાખજો આ પર્શિયાથી જે છે અલબરૂની ક્યાં જાય છે? અફઘાન આવે છે। ક્યાં આવે છે? પર્શિયાથી અલબરૂની જે છે ઈ અફઘાન આવે છે અને અફઘાનથી જે છે ઈ મોહમ્મદ ગઝનવીને મળે છે। કોને મળે છે? મોહમ્મદ ગઝનવીને જે છે અલબરૂની મળે છે। અને પછી આ મોહમ્મદ ગઝનવી આ અલબરૂનીને કહે છે કે આપણે જે છે ઈ ઇસ્લામ ધર્મનો પ્રચાર કરવા માટે ઇસ્લામ ધર્મનો પ્રચાર કરવા માટે ક્યાં જવાનું છે? તો ભારત જવાનું છે એવું મોહમ્મદ ગઝનવીએ કોને કીધું? અલબરૂનીને કીધું। અલબરૂની પર્શિયાનો હતો, પર્શિયા એટલે કે હાલનું ઈરાન। અને આ પર્શિયાથી અફઘાન જાય છે અને અફઘાનનો જે શાસક હતો મોહમ્મદ ગઝનવી। અને આ મોહમ્મદ ગઝનવી છે ઈ આ અલબરૂનીને કે આપણે જે છે ઇસ્લામ ધર્મના પ્રસાર માટે મુસ્લિમ ધર્મના પ્રસાર માટે ક્યાં જવાનું છે? ભારત જવાનું છે। તો આ બે જે છે ભારત આવે છે બરોબર છે। અલબરૂની જે છે ઈ ભારતનો જે છે રસ્તો જે છે જાણતો હોવાથી આ અલબરૂનીને જે છે મોહમ્મદ ગઝનવી સાથે લે છે। પછી આ અલબરૂની છે ઈ ભારતમાં શું કરે છે ભાઈ? રોકાય છે। અલબરૂની છે એ ભારતમાં શું કરે છે ભાઈ? રોકાય છે। અને આ મોહમ્મદ ગઝનવી જે અલબરૂનીને ઇસ્લામ ધર્મના પ્રસાર માટે જવાનું કહી અને આ મોહમ્મદ ગઝનવીએ ભારત પર કુલ 17 વખત ચડાઈ કરી અને ભારતને લૂંટેલું બરોબર છે। ભારતને શું કરેલું? લૂંટેલું આ જે છે અલબરૂની। અલબરૂનીના હું કામ સાથે લીધો હતો તો કે અલબરૂની ભારતનો શું કરતો હતો? રસ્તો જાણતો હોવાથી આ મોહમ્મદ ગઝનવીએ ભારત આવવા માટે અલબરૂને સાથે લીધો। પછી અલબરૂની જે છે એ ભારતમાં રોકાય છે અને આ ભાઈ જે છે એ ભારતને 17 વખત ચડાઈ કરી ભારતને શું કરે છે? લૂંટે છે। ત્યારે આ જે છે મોહમ્મદ ગઝનવી 17 વખત ભારતમાં ચડાઈ કરે એમાંથી 7 વખત જે છે સોમનાથને લૂંટે છે। કોને લૂંટે છે? સોમનાથને। તો સોમનાથને લૂંટે છે બરોબર, આપણને ખબર છે સોમનાથ કેટલી વાર ભંગાણું, કેટલી વાર એનું પાછું સર્જન થયું। તો 7 વખત સોમનાથને લૂંટે છે
ત્યારે એવામાં એક મોહમ્મદ ગઝવની એ છે ઈ હિન્દુ ધર્મના આસ્થાનું કેન્દ્ર એવું સોમનાથ દાદાનું શિવલિંગ ઉપર જ્યારે તલવારના ઘા મારી અને આ મોહમ્મદ ગઝવની છે ઈ શિવલિંગને હું કરે છે તહે તહે નહેસ કરી નાખે છે શિવલિંગને તોડી પાડે છે ત્યારે આ અલબરુની જે છે ઈ મોહમ્મદ ગઝવનીને હું કીધું તું કાફીર કીધું તું એક્ઝામમાં પૂછાય ગયેલો પ્રશ્ન અલબરુનીએ જે છે મોહમ્મદ ગઝવનીને હું કીધું ભાઈ તો કે કાફીર કીધું હું કામ કીધું હિન્દુ ધર્મના આસ્થાનું કેન્દ્ર એવું સોમનાથ દાદાનું શિવલિંગને તલવારના ઘા મારી અને તોડી પાડે છે એટલા માટે મોહમ્મદ ગઝવનીને આ અલબરુની છે એ મોહમ્મદ ગઝવનીને હું કહે છે ભાઈ કાફીર કહે છે બરોબર છે તો યાદ રાખવાનું છે કે અલબરુનીએ કોને કાફીર કીધો મોહમ્મદ ગઝવનીને મોહમ્મદ ગઝવનીને કોણે કાફીર કીધો અલબરુનીએ તો અલબરુનીએ મોહમ્મદ ગઝવનીને હું કીધું કાફીર કીધું બરોબર છે હું કામ કાફીર કીધું તો અલબરુનીને હું કીધું તું ઇસ્લામ ધર્મના પ્રસાર માટે ભારત જવાનું છે ખોટું બોલે ભારતની ઉપર 17 વખત ચડાઈ કરી લૂંટ્યું સોમનાથને લૂંટ્યું સોમનાથ દાદાના શિવલિંગને તલવારના ઘા મારી તોડી પાડ્યું એટલા માટે અલબરુનીએ જે છે આ મોહમ્મદ ગઝવનીને હું કીધું ભાઈ કાફીર કીધું હું કીધું ભાઈ કાફીર કીધું તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે અને પછી આ અલબરુની જે છે ઉર્દુ ભાષાનો જાણકાર હતો છતાં જે છે ભારતમાં સંસ્કૃતનો અભ્યાસ કરે છે શું કરે છે સંસ્કૃત વિશે અભ્યાસ કરે છે અને ભારત આખા ભારતનું ભ્રમણ કરે છે અને ભારતનો ભૌગોલિક વિસ્તાર જાણે છે ભારતની ભૂગોળનું જે છે એ અભ્યાસ કરે છે ભારતનો તમામ ઇતિહાસ જાણે છે ભારતનો જે છે ઇતિહાસ વિશે એ અભ્યાસ કરી અને ભારતના આખા ભારતનું ભ્રમણ કરી ભારતની ભૂગોળ વિશે એમણે પુસ્તક લખ્યું કિતાબુલે હિન્દ અને ભારતનો ઇતિહાસ જાણી અને ભારતનું જે છે એ ઇતિહાસ માટે પુસ્તક લખ્યું તહકીકે હિન્દ બરોબર છે તો આ અલબરુની જે છે અને આ અલબરુનીએ મહી નદી વિશે કંઈક કીધેલું છે મહી નદીને અલબરુનીએ મહેન્દ્રી એવું નામ આપેલું છે મહેન્દ્રી તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે મહી નદીને મહેન્દ્રી કોણે કીધું એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે તો આ મહેન્દ્રી કહેનાર મહી નદીને મહેન્દ્રી કહેનાર ભાઈ તો અલબરુની આ અલબરુની જે છે ઉર્દુનો જાણકાર હોવા છતાં ભારતમાં શું કરે છે સંસ્કૃતનો અભ્યાસ કરે છે ભારતના ભૂગોળને જાણી ભારતની ભૂગોળ વિશે પુસ્તક કિતાબુલે હિન્દ અને ભારતનો ઇતિહાસ જાણી ભારતના ઇતિહાસ માટે તહકીકે હિન્દ એવું પુસ્તક ગ્રંથ લખે છે બરોબર તો આ અલબરુની વાત થઈ અલબરુની કોની સાથે આવ્યો તો ભારત તો કે મોહમ્મદ ગઝવની સાથે મોહમ્મદ ગઝવનીને કાફીર હું કામ કીધો તો કે ભારતને 17 વખત ચડાઈ કર્યું લૂંટ્યું એમાંથી 7 વખત સોમનાથને લૂંટ્યું સોમનાથ દાદાના શિવલિંગની તલવારને ઘા મારી તોડી પાડી એટલા માટે મોહમ્મદ ગઝવનીએ હું કીધું કાફીર કીધું હું કામ તો કે આપણે આ મોહમ્મદ ગઝવની કે આપણે ઇસ્લામ ધર્મનો પ્રસાર કરવા ભારત જવાનું છે અને ખોટું બોલી જે છે ભારતની ઉપર લૂંટે છે ચડાઈ કરે છે એટલા માટે અલબરુનીએ પછી હું કીધું કાફીર કીધું તો આ પુસ્તક હતું ભૂગોળનું કિતાબુલે હિન્દ બરોબર છે હવે જે છે છઠ્ઠું પુસ્તકની વાત કરીએ આપણે જે પુસ્તક છે પંચ સિદ્ધાંતિકા આ પંચ સિદ્ધાંતિકા નામનું પુસ્તક છે એમના લેખક છે વરાહમિહિર બરોબર છે પંચ સિદ્ધાંતિકા પુસ્તકના લેખક છે વરાહમિહિર જે આ ભૂગોળ સંબંધિત પુસ્તક છે જે પંચ સિદ્ધાંતિકા છે બરોબર તો આજે જે છે આપણે ભૂગોળની બેઝિક માહિતી જોઈએ અને બીજું ભૂગોળ રિલેટેડ પુસ્તકો જોયા બરોબર છે આ સૌ પુસ્તકો તમારે યાદ રાખવાના છે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી બનશે અને પૂછાઈ ગયેલા છે બરોબર તો આપણે જે છે પુસ્તકોના લેખક વિશે જોયું લેખકે હું કર્યું છે એ જોયું બરોબર છે આ માહિતી તમારા માટે ઉપયોગી બનશે બરોબર છે હવેની આપણે અક્ષાંશ રેખાંશની વાત આગળના લેક્ચરમાં કરશું આવજો ત્યાં સુધી જે છે તમારી તૈયારીને પૂર જોશમાં વધાર્યો કારણ કે હમણાં જે છે મેં આપણે જે છે સાહેબે જાહેરાત કરી બરોબર છે કે હમણાં તલાટીની પરીક્ષા આવી રહી છે તો એના માટે તનતોડ મહેનત કરજો બરોબર છે આવજો